રાજેશભાઈ, પાટણ અગાઉ પણ ઘણી વાર આવવાનું થયું છે અને પાટણનું ઓડિયન્સ આમ તો કવિતા બાબતે બહુ જ સજ્જ છે. મારા ભૂતકાળના અનુભવો બહુ ભવ્ય છે કવિતા બાબતે, અને આજે પણ એ જ પરચો મને થશે એવું તમારા આટલા સરસ રિસ્પોન્સ પરથી લાગે છે. પણ વિશેષ કંઈ વાત કરતા સીધી કવિતાથી જ વાત કરીએ. મુક્તક છે દર્શકભાઈ, મુક્તક છે સાહેબ, કે આથમી ચૂક્યો છું હું એવું નથી, કે આથમી ચૂક્યો છું હું એવું નથી ને ઉગ્યો છું એવું પણ નથી, કે આથમી ચૂક્યો છું હું એવું નથી ને ઉગ્યો છું એવું પણ નથી, ને ટુકડે ટુકડે જીવું છું પણ તૂટી ચૂક્યો છું એવું પણ નથી, કે આથમી ચૂક્યો છું હું એવું નથી ને ઉગ્યો છું એવું પણ નથી, ને ટુકડે ટુકડે જીવું છું પણ તૂટી ચૂક્યો છું એવું પણ નથી, ને વાત એ પણ સાવ સાચી કે હું તારા પ્રેમમાં ડૂબી ગયો, વાત એ પણ સાવ સાચી કે હું તારા પ્રેમમાં ડૂબી ગયો પણ ફક્ત તારા પ્રેમને લીધે જ હું ડૂબ્યો છું એવું પણ નથી. બીજા પણ હોય છે ઘણા કારણો, જો કે બધા પોતપોતાના કારણો સાચવીને બેઠા છે ને સંતાડીને. ને શ્વાસ મારે લઈ જવાતા છેક મહેકાવા સુધી, શ્વાસ મારે લઈ જવાતા છેક મહેકાવા સુધી, બહુ મથ્યો લઈ જઈ શક્યો માત્ર પસ્તાવા સુધી, કે શ્વાસ મારે લઈ જવાતા છેક મહેકાવા સુધી, બહુ મથ્યો લઈ જઈ શક્યો માત્ર પસ્તાવા સુધી, ને ચાળણીમાં પાણી ભરવું છે તમારે તો ભરો, ચાળણીમાં પાણી ભરવું છે તમારે તો ભરો, પણ જરા ધીરજ ધરો જળના બરફ થવા સુધી. એ ભરી શકાશે પણ તમારે બરફ થઈ જાય ત્યાં સુધી ધીરજ રાખવી પડશે. કે ચાળણીમાં પાણી ભરવું છે તમારે તો ભરો, પણ જરા ધીરજ ધરો જળના બરફ થવા સુધી, ને આપણી કરતા પવનની નમ્રતા કેવી જુઓ, આપણી કરતા પવનની નમ્રતા કેવી જુઓ, કમસે કમ રાહ જુએ ફૂલ કરમાવા સુધી. લાશને પણ નાવ સમજી પાર કરશે એ નદી, લાશને પણ નાવ સમજી પાર કરશે એ નદી, પ્રેમ ઓછો રાહ જુએ પુલ બંધાવા સુધી. આપણા પુરાણોમાં પણ આ વાત કરવામાં આવી છે કે લાશને પણ નાવ સમજી પાર કરશે એ નદી, પ્રેમ ઓછો રાહ જુએ પુલ બંધાવા સુધી, ને આવજો આવજો બોલીને ગજવે કેમ નાખ્યો આ વખત, આવજો બોલીને ગજવે કેમ નાખ્યો આ વખત, હાથ જે ઊંચો રહે છે ટ્રેન દેખાવા સુધી. કે આવજો બોલીને ગજવે કેમ નાખ્યો આ વખત, હાથ જે ઊંચો રહે છે ટ્રેન દેખાવા સુધી. ને એક નાના કાંકરે આખી નદી ડોળાય નહીં, કે એક નાના કાંકરે આખી નદી ડોળાય નહીં, પણ શું એનાથી જરામથું વમર પણ થાય નહીં, કે એક નાના કાંકરે આખી નદી ડોળાય નહીં, પણ શું એનાથી જરા આમથું વમળ પણ થાય નહીં, ને આવું કહેતા કહેતા આખી જિંદગી જીવી ગયો. કે આવું કહેતા કહેતા આખી જિંદગી જીવી ગયો, કે આ રીતે તો એક દાડો પણ હવે જીવાય નહીં. આપણી જિંદગી લગભગ આમ જ જતી હોય છે કે આ નહીં જીવાય નહીં જીવાય, ને જિંદગી જતી રહેતી હોય છે. ને પ્રભાતના ઝાકળની સામે ઠાલવતું તું આંસુ રોસ, આંસુ ઝાકળની સામે ગુસ્સો કરતું તું, કે પ્રભાતના ઝાકળની સામે ઠાલવતું તું આંસુ રોસ, કે તું મીઠું તો હું કેમ ખારું, તો જવાબમાં શું બોલે ઓસ, ઝાકળ બિચારું શું જવાબ આપે. કે પ્રભાતના ઝાકળની સામે ઠાલવતું તું આંસુ રોસ, તું મીઠું તો હું કેમ ખારું, જવાબમાં શું બોલે ઓસ, ને વર્ષો બાદ મળ્યા તો એણે પૂછી લીધું કંઈક નિશાની હશે ને મારી તારી પાસે, કે વર્ષો બાદ મળ્યા તો એણે પૂછી લીધું કંઈક નિશાની હશે ને મારી તારી પાસે, મેં કીધું કે હા અફસોસ,